નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 ગુજરાતી માધ્યમમાં વિભક્તિ ભણીશું. બરાબર, વિભક્તિ એટલે શું? કે જે ક્રિયા સાથે સંબંધ સૂચવે એને વિભક્તિ કહેવામાં આવે છે. આપણે પહેલાનો અર્થ લખીએ કે વિભક્તિ એટલે જે ક્રિયા સાથે સંબંધ સૂચવે તેને વિભક્તિ કહેવાય, તેને વિભક્તિ કહે છે. ધારો કે ઉદાહરણ છે, તૃતીય વિભક્તિ. તે વિભક્તિનું નામ છે કર્મ.
पुस्तकं पठति उदाहरण बन से छात्र पुस्तकं पठति એટલે બાળક પુસ્તક ને વાંચે છે અથવા તો બાળક પુસ્તક વાંચે છે બરાબર મતલબ અહીંયા શું ઉમેરાયું છે કર્મ ઉમેરાય છે આ છાત્ર એટલે વિદ્યાર્થીનું કર્મ શું છે પુસ્તક ને વાંચવું એટલે અહીંયા છે છાત્ર પણ પુસ્તક પઠતી એટલે વિદ્યાર્થી પુસ્તક વાંચે છે બરાબર જે કર્મના અર્થમાં ઉપયોગ થાય છે હવે જોઈએ તૃતીય વિભક્તિ તૃતીય વિભક્તિ છે એટલે કે ક્રિયાના સાધન તરીકે એનો ઉપયોગ થાય છે કરણ વિભક્તિ એનો પ્રત્યય છે થી અને વળી થી અને વળી અહીંયા તમારે એક પ્રશ્ન ઉમેરો હોય તો તમે ઉમેરી શકો છો કે એનો ઉપયોગ કઈ રીતે થાય છે અલગ પડવાના અર્થમાં એનો ઉપયોગ આપણે લખીએ કે અલગ પડવાના
અર્થમાં એ વપરાય છે, એક અલગ પડતું હોય, છૂટું પડતું હોય. કઈ રીતે? તો વૃક્ષારોપણની પદ્ધતિ. એનો અર્થ થાય છે વૃક્ષ ઉપરથી પાણી પડે છે, બરાબર. પછી પર્વતાર્થ નદી પ્રવાહતી, પર્વત ઉપરથી નદી વહે છે, એટલે કે જ્યાંથી છૂટું પડતું હોય, કંઈક અલગ પડતું હોય, એમ ત્યારે અપાદાન એટલે કે વાંચવી વખતે વાપરવામાં આવે છે. વૃક્ષાર્થ પર્ણાની પદ્ધતિ એટલે કે વૃક્ષ ઉપરથી પાંદુ વહે છે, બરાબર. આ થઈ વાંચવી પડતું. હવે જોઈએ છઠ્ઠી પ્રવૃત્તિ. ષષ્ઠી વખતે જેમ નામ છે સંબંધક, એનો ઉપયોગ શું છે? તો સંબંધ સૂચવે છે, સંબંધ સૂચવે છે, એનો ઉપયોગ છે સંબંધ સૂચવે છે. કઈ રીતે? એનો તળાવશ્ય નીરે પદ્માની સંધિ, એટલે કે તળાવમાં શું છે અથવા તો તળાવની અંદર શું છે? કમળો છે, બરાબર. અથવા તો બીજું ઉદાહરણ આપણે લઈ શકીએ કે કહ્યું લેશું, હા, કૃષ્ણસ્ય મિત્ર સુદામા, એટલે કે કૃષ્ણનો મિત્ર સુદામા છે. કૃષ્ણસ્ય મતલબ સ્ય ત્યારે એને આપણે શું કહીશું? ષષ્ઠી વિભક્તિ કહીશું, બરાબર. એનું ઉદાહરણ આપણે લખીએ, આગળ લખીએ કે તળાવશ્ય નીરે તળાવના પાણીમાં, તળાવશ્ય નીરે પગ્ન સંધિ, હવે જોઈએ સાતમી વખતે જેને આપણે કહીએ છીએ અધિકરણ. સપ્તમી જેને કહેવાય છે અધિકરણ. એનો ઉપયોગ શું છે? તો ઘટનાના આધારે, બરાબર, ઘટનાના આધારે એનો ઉપયોગ થાય છે. એમાં આપણે ઉદાહરણ લઈ લઈ શકીએ કે અશોકસ્ય ગૃહે પંજરમ અસ્તિ, શું છે? અશોકના ઘરમાં અથવા તો ઘરની અંદર, અશોકના ઘરની અંદર શું છે? પિંજર, પિંજર એટલે પાંજરું છે, બરાબર. અશોકના ઘરમાં પિંજરું છે. અશોકસ્ય ગૃહે ઉદાહરણ લખી આપણે હવે જોઈએ આઠમી વખતે જેનું નામ છે સંબોધન. એટલે શું? બોલવા ઉદ્ગારાચક શબ્દ હોય, પ્રશ્નાર્થ વાક્ય હોય, કોઈને સંબોધવાના અર્થમાં એનો ઉપયોગ છે. એના પ્રત્યે હે અને અરે
હે અને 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 હે અને અને જેમ કે હે દેવ માં રક્ષ આ થઈ આપણી વિભક્તિ બરાબર. આઈ હોપ તમને ખ્યાલ આવ્યો.